राजकोट शहर में फरी एक वक्त भर उनाळे लोको बे दिवस सुधी तरसिया रहेशे। राजकोट महानगरपालिकाना वोटर वर्क्स विभाग द्वारा फरी एक वक्त टेक्निकल बहानू आगळ धरी पाणी काप जीकवानी जाहेरात करी छे। राजकोट में 8 मीए वोर्ड नंबर 13 ज्यारे 9 मीए वोर्ड नंबर 11 12 7 14 अने 17 ना विस्तारों में पाणी वितरण करवामां नहीं आवे। मीडिया साथेनी वातचीतमां मेयर प्रदीप डवे जणाव्युं हतुं के राजकोट शहेरने पाणी पूरू पाडता भादर डेमनी 900 मीमीनी मुख्य लाइनमां लीलाखा पासे भंगाण सर्जायुं छे, तेथी तेना रिपेरिंग काम अर्थे पाणी काप रहेशे। राजकोट शहेरमां हाल जे पाणी काप लगाडवामां आव्यो छे, भादर डेमथी जे राजकोटने पाणी जे मळे छे, पाणीनी पाइपलाइन छे ए तूटेली होवाने कारणे रिपेरिंग कारणोसर छे, એ કારણોસર ટેકનિકલી ખામી સર્જાતા આ પાણી કાપ ફરજિયાત આપવો પડ્યો હતો। કારણ કે રિપેરિંગ પૂરું થતાં જ આ લાઇન ફરીથી ચાલુ થઈ શકે અને પાણીનો ખોટો બગાડ ન થાય, આ રિપેરિંગ તાત્કાલિક જરૂરિયાત હોય, જે કારણોસર બે દિવસ છે એ પાણી કાપ લગાડેલો છે। અને એ પણ અમુક વિસ્તારોમાં કે જે વિસ્તારોને જે અસર કરતા છે એ વિસ્તારોમાં આ પાણી કાપ બે દિવસ લગાડેલો છે। સાથે ટેન્કરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં ખાસ કરીને જે રૂડાના ગામો જે છેલ્લા કોર્પોરેશન હદમાં ભેળ્યા છે એવા વિસ્તારોમાં મોટાભાગે ટેન્કરોની જ્યાં પાણીનું પાઇપલાઇનનું નેટવર્ક નથી એવા વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા નિયમિત અને એકાત્રા છે એ પાણીના ટેન્કરો અપાતા હોય છે। રાજકોટના લોકોને પીવાનું પાણી અને ઉપયોગ માટેનું પૂરતું પાણી મળતું રહે એ માટે રાજકોટ કોર્પોરેશન દ્વારા ખૂબ સારામાં સારી રીતે રાજકોટ શહેરના તમામ વિસ્તારોમાં પાણી નિયમિત રીતે અપાય છે। ટેન્કરોમાં ખાસ કરીને ઈસ્ટ ઝોનમાં એમાં 180 ટેન્કરો એ એકાત્રા અપાય છે। સેન્ટ્રલ ઝોનમાં માધાપર વિસ્તારમાં દરરોજના 98 ટેન્કરો અપાય છે અને સાથે જ વેસ્ટ ઝોનમાં એમાં 330 ટેન્કરો નાગેશ્વર એટલે કે ઘંટેશ્વર વિસ્તારમાં જે છેલ્લે આ વિસ્તાર જે ભેળ્યો છે કોર્પોરેશનની હદમાં ત્યાં 330 ટેન્કરો છે એ એકાત્રા રીતે અપાતા હોય છે। રાજકોટના લોકોને પીવાના પાણી અને વપરાશના પાણીની કોઈ જ મુશ્કેલી ન થાય એના માટે થઈને કોર્પોરેશન દ્વારા ચોક્કસ પ્રમાણનું એક વ્યવસ્થિત પ્લાનિંગ સાથે દરરોજ નિયમિત 20 મિનિટ છે એ પાણી અપાતું હોય છે।